પરમાની પડાયુની મરી દેડી ના માયા કોઈ માયા હાટું રોવે, કોઈ ખેતર ખોયડા હાટું રોવે. હા પણ તો દીવી હાટું રોવે. મારી માં પૈરમાં મારો બાપ સાંભળતા વિચાર કરતા હતા દીધવા હવે તો બહુ ગઈ ને છોડી લઈ સેલી પસેડી તો દી આથમો આવી ભલિયા આપણી કાલે આંખો સપાઈ જાહે ને આપણી દેવીનો દીવો કરે એવો કોઈ નથી. અલી બાગવા પેલી બસ તારી રાહ જોઈને ઊભી અને કદાચ આજ લખા ભીમની દીવીના મઢડે અને હામળદાસ ની દીવીને મારી નાક ટકોરો મારે અને બેટા તો મારી બહેના મઢડે જો હોનાના તલક નો આપી દઉં અને મારી નાકની માલિબા બેટા તો સાયા નો ઢાળી દઉં. મારી વસ્તી હવે આંગળી સીધે પણ જો ખોલવાનો હિસાબ ન કરું આ સોલો
દૂધ છે દૂધ ઉડા મારા બાપ કિકલડી દીવી મારા દાદા કિકલા વનવાસી મિત્રો 5 ભાઈઓનું કુટુંબ હોય 500 ભાઈઓનું કુટુંબ હોય એમાં કોઈ દુબરો હોય કોઈ ગરીબ હોય ને દુબરો જાણી ને જકારો મારસો ને જકારો મારસો દુબરો જાણી ને જકારો નો મરાય એક દિન આ સમય મારા બાપ કીકલા ને જકારો મળ્યો યોજા કીકલા અહીંયા તારું કાઈ નથી કાઈ માયા નો દિયો તો કાઈ નહીં ધન દોલત માં ભાગ નો દિયો તો કાઈ નહીં તમે કયો છો તો વહી તો જાય પણ કાઈ મારી દેવી નું આશા પાત્ર નિશાની તો બની દીધું પણ ભાઈ જાડ ભાઈ હતા ને દેવીની જમણી માંથી યા દોરી જમણી માંથી એક લીર ફાડી ખા કઈરો આલે આટકલા તારી દીવી मेरी यल्लूजी मल्लूजी ना बादली देवी मान की घोड़ी ना देवी રોતો હાલી નીકળો ને તેથી મારી હકદડી મારી ખોડિયાલ બોલી દી બેટા એક દી મારા એકલ કિકલાના જો ગામડા નો રસાવી દઉં મારી કુંવરની કંસારીની દેવી મારા બાપ કડવાની મિત્રો દેવી સમાજની માલિભાઈ એક એવા ઇતિહાસ છે એક એવી વાત છે આ મારે કુંવરિયા પરિવાર જેની જૂની જગત કુંવરની જગ્યા માથે મારા બાપ કડવા થઈ ગયા શરીરની માલિબાઈ એવી બીમારી રગતપિત્ત નામનો રોગ મનહરભાઈ ગામ ધણી હતો ને ગામ એનું હતું ને એને કીધું ભાઈ આ કડવાને ગામ બારે કાઢો કે આ કડવાનો રોગ આખા ગામને છોડ ગામની માલિકાથી જે સકારો મળ્યો ને મારી દેવીની મસીની લઈ મારી પાવાની દીવીની એ મસીની એને દુઃખ નહીં પડ્યા હોય એનું હૈયું નહીં પડ્યું હોય રોતો રોતો હાલી નીકળો જોઈજી મારી પાવાની દીવી કોઈ મારી નબળ વસ્તી હોય અને કદાચ એને મધની રાતે રોતી હોય અને હૈયામાં દુઃખ લઈને ફરતી હોય અને કદાચ કોઈ સમય મને કડવાની ધીમી મને હાથ કરે અને બેટા જે 80 વર્ષની દોહરણી બની જો આવીને ઊભી ન રહું ને પેલી તો કડવીના ભાગલે આવી ખોટી પડ્યું હોય
ખોપાળાના કાંઠે આવ્યા મારી નાચ ખોપાળાના કાંઠે ખોબાળા તળાવના કાંઠે ઝાડનું ઝાડવું ઝાડના ઝાડવે દીવીની મસીલી ટીંગાડી આંખની મારી પાસે બોર બોર જેવડા આહુડા પડ્યા ને યા મારી પાલકરી આવી જુઠી રહી મારી ના અરે મારા કળવિયા રોમા તું બેટા હું ગઢ પારે કરી છે જાયના ઝરૂખડે બેઠી છે અને આ ખોપાળા તળાવમાં 3 ડૂબકીમાં અને રગતપીઠનો રોગ છે પણ જો કંચન જેવી કાયા ન કરું ને તેની મને ખોપાળા તળાવ વાળી મને ખોજ ભલે ભલે મારી બાઠીના ભમરા ઉડા મારા બાપ ભીમલાડી મારી મા ડાયો ભીમાની મારી મા ડાયો ભીમાના પોકારી તું મારો હાસો મારો હાસો ભીમલાની દેવી મારી માતા ભીમલાની અરે રાજકોટની જગ્યા નોંધારી વસ્તી છે મારા દાદા પૂરી દે એવું બુડા ગરીબની દેવી છે ડાઈ ફૂલની દેવી છે અને જો રાજકોટની જગ્યા માથે મારા ટપુડાની ગરીબીનો જો હિસાબ લાવવા દઉં અને મારા ટપુડાનો વ્યવહાર જો ખોટો પડવા દઉં ને તેને મને ડાયટ નલી દીવી મને ખોઈ લાગી જાય બોલી બીજો બોલ માંડું અને મારા દીકરા તો તને વિશ્વાસી ને કોઈ દી શેતરું ને તેની તો મને ટપુડાની દીવી મને ખોજ લાગી જાય ધમણું ધમે લુવાર ખન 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 જરે ધમણું ધમે લુવાર ખન ખન જરે અંગા
ઘરના બૈરા વનમાં જાય તા તો વનમાં લાગે દા હે મારા બાપ ગોડા દુધવલની દેવી મળી મરી પાવાની પારસમણી હે મારા બાપ દુધવલના માયડા મનાની હારેલ પાણી કાળી મજૂરી દાડી કરી બસરાવના પેટ ભરતા હોય ઓરતો તો દેવી માથે હોય સુર દેવી સામે હોય જગતનો આધાર નથી આધાર તો મારી પાવાની દેવી મારા બાપ દુધવલની દેવી તારો અરે બેટા કદાચ મારી વસ્તીને જો સોઘડિયું રેટ આવેલું અને જો મધની રાઈતે તો 80 વર્ષની ડોહરણી બની મારી વસ્તીના ઝૂંપડે આવી ન વેરવું તેથી મને દુધવલની દેવીને ખોટ લાગી જાય મારી હળવદની હવે મારા બાપ દેવા હોથી મારા દાદા દેવા હોથી દીદી કે મિત્રો ગરીબ હોય ને ગરીબની ગણતરી ભાઈઓ ન કરે ગરીબની ગણતરી હગું ન કરે અને જગતમાં જાડે જાડે રખડે વને વને રખડે દીવી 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 જગતા હો કોણ બાવડું જાણે ક્યાં વિહામોલી
કોણ આશરો આપે પણ તઈ ઓર તો મારા બાપ ઓછીડાની દેવીનો મારા બાપ દેવલાની દેવીની મારી આ વસ્તી રોવે છે જોતો ખરી કે બાપ મેરી દેવી આ કે આ બોલી અરે મારી વસ્તી હા મળે આજુ દેવલાની દેવી હોથીડાના હુક્કે જ આવશું અને 100 મહિનાના દીકરાનું મળું જો બેઠું ન કરું ને આપણે મારી કોંડની કંસારી મારી કોંડની કંસારી મારા દાદા ઈ વડ ભાકુજીની દીવી મારા વડ ભાકુજીની હે મારા બાપ ભાણિયાના ભેખની દેવી માં ગાણું આવે કે દાદા ભાણમલના ભગવા ભેખની દેવી પણ એને ભેખ શું લેવા પીરો એનું કઈ કારણ તો હોય ને ભાઈ કોઈ માયા હાટુ ભેખ વેરે કોઈ દીકરા હાટુ ભેખ વેરે પણ મારા બાપ ભાણા હતા ને એને વસ્તી હાટુ થઈ ભેખ જય કોઠની જગ્યામાંથી નાન હીરાના કાંડા કલમ કર્યા અણકરી આવીને મારા બાપ વીરવાણને ખબર પડી નાની ઉંમર પણ તય દેવી માથે ઓળખો થીક મળી તારું નામ લઈ મારી વસતી જાગે તારું નામ લઈ મારા પહોળા હુએ મળે તારું નામ લઈ જાગી તારું નામ લઈ હુઈ અને તારી ભક્તિ તારું નામ લેતા લેતા જો તારી વસ્તી માથે આવા દુઃખ પડતા હોય આ દેવીની ભક્તિ કરાય નહીં મારી નહીં મારી એ ભગવાન તેરી હાલી અને તઈએ બોલી દી રેવા કે મારા ભાણિયા ઓર તો લાઈનમાં બેઠા અને એક દી જો તારો ભગવો ભેખ ન ઉતરાવું અને મારા નાગિયા હિરિયાના કાંડા કલમ કર્યા છે એનો તો હિસાબ ન કરું ને એટલે મને ભાગોજીની દીવીને મને ખોઈ
ગરીબનું ઉપરાણું છો આમળે જય હો એ મારી જાપની જૂની જગતુની દીવી મારી મારી કાચ રોડીના નવરંગા માંડવાની દીવી રાતી તલાવડીના રાવની કરિયાણાના સીમાડે રાતી તલાવડી છે અત્યારે જ્યાં દાદાનું ધામ બની ગયું છે જગ્યા માથે મારા બાપ ભૂખા કલાને હમાધી લીધેલી મારા દાદા ભીખા કલાની મારા દાદા મેઘડાની અરે એ પાઘડીઓ વાળા કોઈ નથી મારા બાપ મેઘડાની દીવી જોતો ખરી ને એક દી બેલાની જગ્યા માથે હું મેઘડાની દીવી બોલી છે મારી આવડી નો આવડી મારી વસ્તી રહી ને મને મેઘડાની દીવી મને બહુ વાલી છે અને કદાચ ડુંગરની ધાર માથે મારી વસ્તી હાથ કરે અને બેટા જો પાખડીનો તાર મારી વસ્તીની ખબરે નો જ આવે ને મને મેઘડાની દીવી મને ખોટ લાગે ભાઈ કપોરાની દેવી મારી પાર કરી રે કદાચ મારું પંસારાનું 100 મહિનાનું શરૂ હોય અને એના ઉપર કદાચ કોઈ આંગળી સીધે અને જો હવા મેથી નાગણી બની જો સોટી નો જાય